તો આ છે મારો બોમ્બે હલવો, જે એકદમ સ્પેશિયલ મેં કડવા ચોથ સ્પેશિયલ મીઠાઈ બનાવી છે. તો મને આશા છે કે જરૂર મારી જે સબસ્ક્રાઈબ બહેનો છે એ જરૂરથી તમે બનાવજો, અને એકદમ સરસ જ બોમ્બે હલવો સરસ થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ રેસીપીથી મેં એકદમ સરસ તમને આ બનાવતા શીખવાડ્યું છે. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બોમ્બે કરાચી હલવો બનાવવાના છે, જે કડવા ચોથ આવી રહી છે. તો કડવા ચોથ માટે બધા બહેનોને હેપી કડવા ચોથ, અને બધાને શુભકામના કડવા ચોથની. મારો વિડીયો આ બનતા સુધી હું ટ્રાય કરીશ કે કડવા ચોથના દિવસે જ આ વિડીયો અપલોડ થાય, એ માટે હું કોશિશ કરીશ. તો બધા માટે જે બહેનો રહેતા હોય કડવા ચોથ, એના માટે એક મીઠાઈ તો બનાવવાની જ હોય છે. તો તમે બધા ઘરે ટ્રાય કરજો, અને મારું જેટલું બને એટલું હું આ વિડીયો અપલોડ કડવા ચોથના દિવસે જ અપલોડ કરીશ. તો ચાલો આપણે હવે બનાવી દઈએ બોમ્બે હલવો. તો સૌપ્રથમ પહેલાં આ કોર્નફ્લોર છે, અથવા આને કોર્નફ્લોર બી કહેવાય છે, અને આરા લોટ બી કહેવાય છે. એટલે આરા લોટ એ બી કહેવાય છે, અને બીજું છે કાજુ છે, અને આ પિસ્તા છે, અને આ જાયફળનો ભૂકો છે, અને આ ફૂડ કલર છે, અને આ ખાંડ છે. એટલે આમાં એક મેઝરિંગ હોય છે. જો તમે આ કોર્નફ્લોર 1 ચમચી લેતા હો તો એની સામે 2-2.5 ચમચી પાણી લેવું જોઈએ. 2 થી 2.5 ચમચી તમે પાણી લેશો તો જ તમારો હલવો સરસ બનશે. આમાં પાણીનો ભાગ થોડો વધારે લેવાનો હોય છે, અને આ હલવો એકદમ આપણે ધીમા તાપે જ બનાવવાનો હોય છે. તો ચાલો હવે આપણે બનાવી દઈએ. હવે આપણે એક વાટકો લેવાનો છે, જે કોર્નફ્લોરને એકદમ પાણીના માપ પ્રમાણે ઓગાળવાનો છે. તો સૌપ્રથમ પહેલાં આ 1 ચમચી મેં બતાવી એ પ્રમાણે કોર્નફ્લોર છે, એને આપણે નાખીશું આવી રીતે. અને પછી આપણે પાણીનો માપ લેવાનો છે. પાણીનો માપ મેં પહેલાં નથી બતાવ્યો, જેથી કરી અને આ ચમચીમાં માપ પ્રમાણે હું પાણીનો માપ બતાવીશ. ત્યાર પછી આપણે તમે જોઈ શકો છો 1 ચમચી મેં લોટ લીધો છે, તો એની સામે 2 ચમચી પાણી લેવાનું છે. 2-2.5 ચમચી પાણી લેશો તો સરસ એકદમ લોટ આપણો ઓગળી જશે. આ બે ચમચી મેં નાખી, ત્યાર પછી હજુ આપણે 1/2 ચમચી વધારે પાણી નાખીશું. તમે જોઈ શકો છો 2.5 ચમચી મેં પાણી લીધું છે. 1 ચમચી કોર્નફ્લોર હોય તો એની સામે 2.5 થી 3 ચમચી જેટલું પાણી જોઈએ છે. અને આ જે મેજરિંગ પ્રમાણે મેં ખાંડ લીધી હતી એટલું જ મેં ઘી લીધું છે. તમે જોઈ શકો છો, ઘીનો માપે ખાંડના પ્રમાણમાં જ લેવાનો છે. જો વધારે લોટ હોય તો તમે વધારે લઈ શકો છો, પણ મારે લોટ ઓછો છે એટલે મેં ખાંડ અને ઘીનો માપ ઓછો લીધો છે. પણ એકદમ મેઝરિંગ જે તમે માપ 1 ચમચીનો લેતા હોય એ પ્રમાણે જ લેવાનું છે. હવે આપણે આને એકદમ સરસ હલાવી દેવાનું છે નીચે, જેથી કરી અને એકદમ ગાંઠા ગાંઠા ન રહે. સતત આને 2 થી 3 મિનિટ એકદમ આવી રીતે હલાવતા જ રહેવાનું છે. બે થી 3 મિનિટ એકદમ સતત તમે હલાવતા રહેશો તો સરસ એકદમ લોટ એકદમ મિક્સ થઈ જશે. આ હલવામાં એકદમ મેજર પ્રમાણે તમે બનાવશો તો એકદમ સરસ હલવો બનશે તમારો. જો થોડીક બી આ હલવામાં ઉતાવળ કરી અને ભૂલ થઈ ગઈ તો તમારો હલવો એકદમ ચોટી જશે અને એકદમ ગુંદર જેવો બની જશે. આપણે એકદમ સરસ રબર જેવો બનાવવાનો છે. હવે આપણે ગરમ ગરમ હલવો આમાં સેટ કરવાનો છે, એને આપણે સૌપ્રથમ પહેલાં તો આ જ વસ્તુ કરી દેવાની છે, જેથી કરી અને આ વસ્તુ પહેલેથી કરીને રાખી હોય તો આપણો હલવો એકદમ સરસ સેટ થઈ જાય. ગરમ ગરમ હોય ત્યારે જ કરવાનો છે. ઘીથી એકદમ સરસ ગ્રીસ કરી દેવાનું છે. જે ટીનમાં તમે કાઢતા હો અથવા કાચનું બાઉલ હોય એમાં તમે આવી રીતે પહેલાં એકદમ સરસ ગ્રીસ કરી અને તૈયાર કરી અને મૂકી દેવાનું. આ વસ્તુ પહેલેથી કરેલી હોય તો તમારે ટાઈમ ઓછો જાય અને ફટાફટ એકદમ હલવો બની જાય. પછી આવી રીતે નાખી દેવાનો રહે છે. તો સરસ આવી રીતે ગ્રીસ કરી અને મૂકી દેવાનો છે. ત્યાર પછી આપણે થોડા એમાં જે કાજુ દ્રાક્ષ છે, પિસ્તા છે, એનો આપણે આવી રીતે ભૂકો ભભરાવી દેવાનો છે. આ વસ્તુ આપણે સરસ તૈયાર કરી અને મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આ સેટ કરી અને મૂકી દેવાનું છે. ત્યાર પછી આપણે હલવો બનાવવાનો છે. પ્રોસેસ ત્યાર પછી ચાલુ કરવાની છે.
હવે આપણે હલવા માટે એકદમ સરસ ચાસણી બનાવવાની છે, પણ ચાસણીને એવી રીતે નથી બનાવવાની 1 તાર 2 તારની, એવી રીતે સિમ્પલ પાણી જેવું જ બનાવવાનું છે. તમે જોઈ શકો છો જે માપ પ્રમાણે મેં ખાંડ લીધી છે એ જ માપ પ્રમાણે આપણે પાણી લઈશું. 1 ચમચી છે તો એની સામે મેં 1 ચમચી પાણી લીધું છે. હવે આપણે એને સતત હલાવતા રહેવાનું છે. ખાલી આપણે ખાંડને ઓગાળવાની જ છે, ચાસણી બનાવવાની નથી. સરસ બસ આવી રીતે ઓગળી જાય પછી જે કોર્નફ્લાવરનું આપણે એકદમ ઘોળ તૈયાર કરીને રાખ્યું છે એ નાખવાનું છે. થોડી ખાંડ ઓગળી જાય પછી આપણે લીંબુનો રસ નાખવાનો છે. જે અડધું લીંબુ મેં લીધું છે એને આપણે હવે અડધા લીંબુને મેં 4-5 ટીપા નાખવાના છે, જેથી કરી અને આપણી ચાસણી એકદમ સરસ પાણી જેવી બને, એકદમ ઘાટી ચાસણી ના બને અને હલવો આપણો એકદમ રબર જેવો ચોટે નહીં, એ માટે થઈ અને મારે લીંબુ નાખવાનું છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ ખાંડ ઓગળી ગઈ છે. હવે એકદમ સરસ ચાસણી થઈ ગઈ છે ત્યારે જે કોર્નફ્લોરનું આપણે ઘોળ તૈયાર કરીને રાખ્યું છે એ એકદમ સતત આવી રીતે નીચે બેસી જાય છે લોટ, એટલે આપણે હલાવી અને પછી નાખવાનું છે. તમે જોઈ શકો છો પહેલાં થોડું નાખીશું, થોડું નાખતા જઈશું અને એકદમ સરસ ઘોળને એકદમ હલાવતા જઈશું, જેથી કરી અને આ લોટમાં લમ્સ બહુ પડે છે. 2 મિનિટ થાય પછી ફરી પાછું નાખવાનું છે. આવી રીતે આ લોટ જલ્દી નીચે બેસી જાય છે એટલે સતત આપણે એને હલાવતા જ રહેવાનું છે. તમે જોઈ શકો છો. અને આમાં કોઈ આ હલવો બનાવતી વખતે ઉતાવળ કરવાની નથી, સતત ધીમા ગેસની ફ્લેમ રાખી અને બનાવવાનું છે, તો જ રિઝલ્ટ સારું આવશે. આમાં તમે ઉતાવળ કરી અને થોડી બી તમે ફાસ્ટ ગેસ રાખશો તો તમારો હલવો સારો નહીં બને. આને સતત આપણે 8 થી 10 મિનિટ સુધી સતત હલાવતા જ રહેવાનું છે ધીમા ગેસે. જેવો બની જશે એવો એક બધું પેનમાં મિક્સ થવા માંડશે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ ભેગું થવા માંડ્યો છે આપણો લોટ, એકદમ કોર્નફ્લોરનો, અને જે પ્રવાહી હતું એમાં હલવાની ફોર્મમાં આવી ગયું છે. તમે જોઈ શકો છો. હજુ આપણે આને 2 થી 3 મિનિટ સતત હલાવતા જવાનું છે અને પછી ઘી નાખતું જવાનું છે. અને ઘી એક હારે સામટું નથી નાખી દેવાનું, 1 ચમચી જોઈએ એટલું જ ઘી નાખી દેવાનું છે. જો તમે પહેલેથી જ વધારે ઘી નાખી દેશો તો આપણો હલવો ઘી થશે, એટલે જોઈએ એટલું જ ઘી નાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ હલવાની ફોર્મમાં આપણો બની ગયો છે. હવે આપણે જે આ ઘીની માપ મેં ચમચી લીધી છે એમાંથી આપણે 1 ચમચી ઘી લઈશું અને આવી રીતે નાખતા જઈશું ઘી, અને સતત ઘી નાખી અને હલાવતા રહીશું. પછી એવું લાગે કે હજુ આપણે ઘીની જરૂર છે તો જ નાખવાનું છે. એકદમ લોટ ઘી એકદમ પી જશે પછી તમને ફરી એવું લાગે કે હજુ આપણે ઘી નાખવું છે તો તમે ઘી નાખી શકો છો. બસ સતત આવી રીતે આને હલાવતા રહેવાનું છે. હવે આપણે ફરી 1 ચમચી ઘી નાખીશું. તમે જોઈ શકો છો આપણું 1 ચમચી પહેલાંનું ઘી નાખેલું એકદમ હલવામાં ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આપણે બીજી ચમચી નાખીશું. ફરી આપણે એને આવી રીતે સતત ઘી નાખતા રહીશું અને હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો ફરી આપણું ઘી એકદમ શોષાઈ ગયું છે લોટમાં. હવે આપણે આ છેલ્લી ચમચી નાખી દેવાની છે. કમ્પ્લીટ મારે 3 ચમચી જોઈ છે. તમે જોઈ શકો છો આ ચમચી એકદમ ખાલી છે, 1 ચમચી આખી જતી રહી છે જે ખાંડનો માપ લીધો છે એ પ્રમાણે, અને 3 ચમચી ઘી જોયું છે મારે. હવે ફરી આપણે સતત હલાવતા જ રહેવાનું છે. બસ હવે આપણે ઘી નાખવાનું નથી અને સતત 2 થી 4 મિનિટ સુધી સતત હલાવતા રહીશું. જો આપણો આ ચમચો છે એ સીધો એકદમ આમ ઊભો રહે અને બધું આપણું એકદમ કડાઈમાં ભેગું થવા માંડે ત્યારે સમજવાનું કે આપણો હલવો સરસ થઈ ગયો છે, પણ હજુ આપણો હલવો થયો નથી. આપણે ફૂડ કલર બી નાખવાનું છે, જાયફળ ઇલાયચી નાખવાનું છે, પછી બધા ડ્રાયફ્રૂટ કાપેલા છે એ બી નાખવાનું છે, પણ હજુ આપણો હલવો થયો નથી. હવે તમે જોઈ શકો છો સરસ એકદમ એક જગ્યાએ બધું ભેગું થવા માંડ્યું છે, એટલે આપણે સમજવાનું કે હવે આપણો હલવો થઈ ગયો છે. તમે જોઈ શકો છો
ક્યાંય બી ચોટતું નથી અને સતત એકદમ પ્રવાહી જેવો આપણો રબર જેવો હલવો સરસ તૈયાર થઈ ગયો છે. ત્યારે આપણે હવે આ ફૂડ કલર છે, યલો કલર લીધો છે, એ નાખવાનો છે. ફરી આપણે એને સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કલર નાખવાથી એકદમ આપણો હલવો કલરફુલ બની જાય છે. પછી આપણે થોડા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આ કાજુ છે, થોડા પિસ્તા છે. તમારે જો આમાં મગજતરીના બી નાખવા હોય તો નાખી શકો છો. મગજતરીના બી મતલબ જે તરબૂચના બી આવે છે એ બી સરસ લાગે છે, પણ જો એ ન હોય તો તમે ડ્રાયફ્રૂટ નાખી શકો છો. સતત હજુ આપણે 2 થી 3 મિનિટ સતત હલાવતા રહેવાનું છે. હવે આપણો હલવો થઈ જવા આવ્યો છે. થોડું એલાયચી અને જાયફળ ઓપ્શન છે, તમારે ના નાખવું હોય તો તમે નથી નાખી શકવાના, પણ જો સુગંધ સરસ આવે છે. ડ્રાયફ્રૂટની જગ્યાએ જો તમે આ બી નાખો તો સરસ લાગે છે હલવો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો હલવો તૈયાર થઈ ગયો છે અને એક બધી બાજુથી ક્યાંયથી ચોટતો નથી અને વચ્ચે એકદમ આપણો હલવો સરસ ભેગો થઈ જાય છે. તો હવે સમજવાનું કે આપણો હલવો સરસ થઈ ગયો છે. હવે આપણે આને ગરમ ગરમ જ આપણે જે ટીન તૈયાર કર્યું છે એમાં આપણે ગરમ ગરમ જ કાઢી લેવાનો છે. અને તમે જોઈ શકો છો કેટલું આપણું ઘી એકદમ ઘી દેખાવા માંડ્યું છે. જો હલવો બની જાય અને ઘી એકદમ ફૂટવા માંડે તો તમારે સમજવાનું કે તમારો હલવો હવે સરસ થઈ ગયો છે. મારામાં તમે જોઈ શકો છો કેટલું બધું ઘી બહાર આવવા માંડ્યું છે. આ બધું ઘી આવવા માંડ્યું છે. બસ હવે આપણો હલવો સરસ થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો હલવો તૈયાર થઈ ગયો છે અને એકદમ ઘી એકદમ બી ફૂટવા માંડ્યું છે. હવે આ ગરમ ગરમ હલવો જ આપણે જે ટીન તૈયાર કરીને રાખ્યું છે એમાં આપણે નાખી દેવાનું છે. અને આને બહાર જ રાખવાનો છે, ફ્રીજમાં નથી મૂકવાનો. ફ્રીજમાં જો તમે મૂકશો તો એકદમ રબર જેવો થઈ જશે, એટલે આને બહાર જ સેટ કરવા મૂકવાનો છે 2 થી 3 કલાક માટે. 2 થી 3 કલાક તમે બહાર મૂકશો તો સરસ આ હલવો સેટ થઈ જશે. હવે તમે જોઈ શકો સરસ એકદમ આપણો હલવો સરસ સેટ કરી દીધો છે મેં. હવે આપણે આને 2 થી 3 કલાક માટે ફ્રીજમાં નથી મૂકવાનો, બહાર જ રાખવાનો છે. આવી રીતે સરસ સેટ કરી દેવાનું છે હલવાને. અને પછી જેટલું ડ્રાયફ્રૂટ આપણે લીધું છે એ હવે ઉપર નાખવાનું છે, એટલે બધું ડ્રાયફ્રૂટ એકદમ સરસ ચોંટી જાય. ગરમમાં જ એકદમ ડ્રાયફ્રૂટ સરસ ચોંટી જાય. તો આ છે આપણો હલવો સરસ સ્પેશિયલ કડવા ચોથ સ્પેશિયલ બનાવ્યો છે મેં. જે કોઈ પણ બહેનો રહેતા હોય કડવા ચોથ તો ભગવાનને ધરાવવા માટે કંઈ ઘડી વસ્તુ તો હોય જ. આમ તો લાડવા હોય છે, પણ આપણે એક મીઠાઈ બનાવી છે જે કડવા ચોથ સ્પેશિયલ કરાચી હલવો. આને બોમ્બે હલવો કહેવાય છે, કરાચી હલવો બી કહેવાય છે. તમે જોઈ શકો છો. હવે આપણે આને 2 થી 3 કલાક માટે બહાર જ મૂકી રાખીશું અને પછી સર્વ કરીશું. ઠંડો થાય પછી સરસ આવી રીતે ડ્રાયફ્રૂટને એકદમ દબાવી દેવાનું છે, જેથી કરી અને આપણે જ્યારે ચોસલા પાડીએ ત્યારે ડ્રાયફ્રૂટ એકદમ સરસ ચોંટી જાય, બહાર ના રહે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો બોમ્બે હલવો બની ગયો છે અને એકદમ ઓછું ઘરમાં જ આપણે ખાંડ અને જો કોર્નફ્લોર પડ્યો હોય તો એકદમ સરસ આ મીઠાઈ બની જાય છે. તો મને આશા છે કે કાલે કડવા ચોથનો દિવસ છે અને મારા બધા વ્યુઅર્સ જે બહેનો છે એ જરૂરથી આ મારી રેસીપી ટ્રાય કરજો અને બનાવજો. સરસ લાગે છે અને ઘરે જ સરસ આ શુદ્ધ આપણી મીઠાઈ બની જાય છે. અને એમાં બી આપણે ઉપવાસ હોય તો તમે આગલા દિવસે આ રેસીપી બનાવી અને મૂકી દેશો તો બહુ જ સરસ થશે. જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.